नमस्कार विद्यार्थी मित्रों, वीडियो लेक्चर में आपनु हार्दिक स्वागत छे। आनी पहलाना वीडियो लेक्चर में विद्यार्थी मित्रों अपने पागड़ीना मूल्यांकननी विविध पद्धतिओनो अभ्यास कर्यो। पागड़ीना मूल्यांकननी चार पद्धतिओ छे। चार पद्धतिओ में सरेराश नफानी पद्धति, भारित सरेराश नफानी पद्धति, अधिक नफानी पद्धति अने नफाने मूड़ीकरण करवानी पद्धति, आ चार पद्धतिओ आपणे जोई थी। एमांनी पहली पद्धति छे सरेराश नफानी पद्धति। तो सरेराश नफानी पद्धतिना आपणे आजे विगतवार अभ्यास करीशुं अने साथे साथे आ पद्धतिना दाखलानो पण अभ्यास करवानो छे। तो अहीं सरेराश नफानी पद्धति तो एनी अंदर आपेलू छे के आ पद्धति मा पाछला अमुक वर्षोना नफानी वर्षोना नफानी सरेराश ध्यान मा लेवामा आवे छे। सरेराश एटले मित्रों आपने खबर छे के आपेला वर्षनो जे नफो छे एनो कुल सरवाळो छेदमां जेटला वर्षनो नफो होय एटला वडे भांगाकार करवाथी आपणे सरेराश नफो मळे छे। तो आ पद्धतिमां पाछला वर्षोना नफानी सरेराश ध्यानमां लेवामां आवे छे। आ पद्धति सरेराश नफाने नक्की थयेल अमुक वर्षो साथे गुणाकार करी અને પાઘડીની કિંમત નક્કી કરવામાં આવે છે। તો નક્કી થયેલ અમુક વર્ષો એટલે શું? તો કે એને કહેવાય ખરીદીના વર્ષો। ખરીદીના વર્ષો એટલે શું? તો કે જ્યારે વેપારી કોઈ ધંધો વેચશે ત્યારે એવું નક્કી કરશે કે જે નફો થાય છે એટલા વર્ષ સુધી સતત ચાલુ રહેશે, તો એટલા ગણી વધારે પાઘડીની કિંમત નફો गुणाकार करी अने वधारे किंमत आपी शके छे। तो अहीं जो सूत्र पण आपेलू छे, प्रथम सूत्र छे आपणुं सरेराश नफो। तो सरेराश नफो केवी रीते मेळवामां आवे? तो के कुल नफो छेदमां कुल वर्ष। सरेराश नफानुं सूत्र शुं छे? कुल नफो छेदमां कुल वर्ष। आ जे सरेराश नफो मळे बराबर बीजू सूत्र आपणो अहीं छे पागड़ीनुं। तो पागड़ीनुं सूत्र छे सरेराश नफो गुणाकारमां खरीदीना वर्ष। तो आ जे खरीदीना वर्ष छे ए दाखलानी अंदर आपणे आपेला होय छे। तो फरी वखत बे सूत्रोनो आपणे अभ्यास कर्यो। पहेलुं सूत्र छे सरेराश नफो। सरेराश नफो बराबर कुल नफो छेदमां कुल वर्ष। एना पछी आपेलुं छे पागड़ी। तो पागड़ीनुं सूत्र शुं थाय? तो के सरेराश नफो गुणाकार मां खरीदीना वर्ष। हमणा आपणे नक्की कर्युं के भाई अमुक वर्षो साथे गुणाकार करी, तो ए अमुक वर्षो ए खरीदीना वर्ष, जेटला वर्ष नफो जळवाई रहे तेम होय एना आधारे खरीदीना वर्ष नक्की करवामां आवे छे अने जे रकमनी अंदर आपेलुं होय छे। त्यार पछी आपेलुं छे खामीओ। आ पद्धतिनी कई कई खामीओ छे? तो आ पद्धतिमां नफाना वधता के घटता वलणने ध्यानमां लेवामां आवतुं नथी। नफो वधघट थतो होय, मानी लो कि अहीं आपेलुं छे पहेला वर्षे 1 लाख छे, बीजा वर्षे 1 लाख 10 छे, पछी 1 लाख 80 हज़ार, पछी 2 लाख, पछी 1 लाख 50 हज़ार। तो नफो वधघटनुं वलण धरावे छे। तो आ पद्धति नफाना वधता के घटता वलणने ध्यानमां लेती नथी। त्यार पछी धंधामां रोकायेल मूडीने पण ध्यानमां लेती नथी। तो फरी वखत आ पद्धति आपणे जोईए, सरेराश नफानी पद्धति। तो आ पद्धतिमां पाछला अमुक वर्षोना नफानी सरेराश ध्यानमां लेवामां आवे छे, जेનું आपणે सूत्र જોયું સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં કુલ વર્ષ। પછી આપેલું છે સરેરાશ ને નક્કી થયેલ અમુક વર્ષો સાથે ગુણાકાર કરી પાઘડીની કિંમત નક્કી કરવામાં આવે છે। અહીંયા પાઘડીનું સૂત્ર છે સરેરાશ નફો ગુણાકારમાં ખરીદીના વર્ષ।
અને મેં તમને કીધું એમ કે બે ખામીઓ છે, એક નફાના વધતા ઘટતા વલણને ધ્યાનમાં લેતી નથી અને બીજું છે ધંધામાં રોકાયેલ મૂડીને પણ ધ્યાનમાં લેતી નથી। તો મિત્રો તમારે સરેરાશ નફાની પદ્ધતિ મુજબ આગળીની ગણતરી કરવી હોય તો આ બે સૂત્રનો ઉપયોગ કરવો પડે છે। તો અહીંયા મેં સ્વાધ્યાયનો દાખલા નંબર 4 અને એના પેજ નંબર છે 105 એની આખી રકમ લખેલી છે, જે દાખલો આપણે અહીંયા બોર્ડ ઉપર ગણીશું। તો જુઓ પહેલા તો રકમ સમજી લઈએ। નીચેની માહિતી પરથી ભાવેશ અને વિપુલની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત છેલ્લા 5 વર્ષના એટલે કુલ વર્ષ કેટલા થાય 5 વર્ષ, અને અહીં આપેલું છે 1, 2, 3, 4, 5। તો અહીંયા લખીએ આપણે કુલ વર્ષ બરાબર 5। 5 વર્ષના સરેરાશ નફાની 4 વર્ષની ખરીદીના આધારે, તો અહીં આપણે લખીએ ખરીદીના, અહીંયા આપણે લખીએ કુલ વર્ષ 5, ખરીદીના વર્ષ 4। છેલ્લા 5 વર્ષના નફાની માહિતી નીચે મુજબ છે। તો હવે જુઓ 1, 2, 3, 4, 5 પાંચ વર્ષ પછી નફો આપેલો 1,00,000 + 1,10,000 એટલે 2,10,000, 3,10,000, 3,90,000, 4, 5, 5, 90, 6 ટોટલ આનું તમે કરો એટલે 1, 2, 3, 4, 5, 6, 6 × 1 = 7, 7,40,000 કુલ નફો થાય છે 7,40,000। હવે અહીંયા આપણે સૂત્ર લખીએ સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં કુલ વર્ષ 7,40,000 છેદમાં 5, એટલે તમને જવાબ મળશે 1,48,000। 7,40,000 ભાગાકારમાં 5 કરો એટલે તમને જવાબ મળશે 1,48,000, જેને આપણે કહીએ છીએ સરેરાશ નફો। હવે બીજું સૂત્ર પાઘડી બરાબર સરેરાશ નફો છેદ ગુણાકારમાં ખરીદીના વર્ષ, અહીંયા આવશે 1,48,000 ગુણાકારમાં ખરીદીના વર્ષ છે 4। તો ગુણાકારમાં 4, 1,48,000 ગુણાકારમાં 4 કરો એટલે 5,92,000। તો આ આપણો ફાઇનલ જવાબ છે પાઘડીની કિંમત 5,92,000 થાય છે। ફરી વખત તમને થોડીક માહિતી આપી દઉં કે અહીંયા 5 વર્ષના નફાની માહિતી આપેલી છે, તો આપણે કુલ વર્ષ 5 લીધા, પછી ખરીદીના વર્ષ જે આપણને આપી દીધા છે અહીંયા આપેલું છે કે ભાઈ 5 વર્ષના સરેરાશ નફાની 4 વર્ષની ખરીદીના આધારે, તો ખરીદીના વર્ષ કેટલા લેવાના છે 4। ત્યાર પછી આપણે શું કર્યું, તો કે નફો આપેલો છે, નફાનો કુલ સરવાળો કર્યો, કુલ નફો કેટલો થાય 7,40,000, કુલ વર્ષ કેટલા થાય 5। તો સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં કુલ વર્ષ 7,40,000 છેદમાં 5, એટલે તમને જવાબ કેટલો મળે 1,48,000, જેને શું કહેવાય સરેરાશ નફો। બીજું પાઘડીનું સૂત્ર, પાઘડી બરાબર સરેરાશ નફો ગુણાકારમાં ખરીદીના વર્ષ, તો સરેરાશ નફો અહીંયા આપેલો છે 1,48,000 ગુણાકારમાં 4 એટલે ખરીદીના વર્ષ બરાબર જવાબ થાય 5,92,000। હવે મિત્રો આ પદ્ધતિનો ઉપયોગ ક્યારે થાય, તો કે જ્યારે નફો વધઘટ થતો હોય ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે। બીજું દાખલામાં જ્યારે સ્પષ્ટ ઉલ્લેખ કરેલો હોય કે સરેરાશ નફાની પદ્ધતિનો ઉપયોગ કરો
ત્યારે પણ આ પદ્ધતિનો ઉપયોગ થાય છે। ચાલો હવે દાખલો એકદમ સહેલો છે, આશા રાખું છું કે તમને આ દાખલો સમજાઈ ગયો હશે। માની લ્યો કે કોઈ પ્રશ્ન હોય તો આપ શ્રી મને કોન્ટેક્ટ કરી અને સોલ્યુશન લાવી શકો છો। જય હિન્દ, જય ભારત।